Welcome back. In our previous session, we had completed comparative balance sheet. Comparative balance sheet અને P&L કઈ રીતે બનાવવું એ આપણે previous lectures ની અંદર discuss કરી લીધું. Now, the next method of analyzing financial statement is common size statement. Common size statement એટલે શું? Common size statement means we will select one base amount and we will divide all the amounts by that common amount. એક amount આપણે decide કરશું, એને base તરીકે લેશું અને બધી amountને એક common amount વડે divide કરશું. Unlike comparative statement માં જે divide કરવાનું હતું એ year base year છે એ common રાખતા હતા આપણે. For example 2020 અને 21 તો આપણે બધી amount 2020 ની amount થી divide કરતા હતા. પણ સેલ્સ હોય તો સેલ્સની 20 ની અમાઉન્ટથી ડિવાઈડ કરતા હતા. અધર ઇન્કમ હોય, સપોઝ રેન્ટ ઇન્કમ હોય તો રેન્ટ ઇન્કમ જે છે એનો ચેન્જ ડિવાઈડ બાય રેન્ટ ઇન્કમ ઓફ 20. ઇક્વિટી શેર કેપિટલ છે તો ડિફરન્સ ઓફ ઇક્વિટી શેર કેપિટલ ડિવાઈડ બાય બેઝ યરની ઇક્વિટી શેર કેપિટલ છે એમ. તો બધી વખતે ડિવાઈડ કરવાની અમાઉન્ટ છે એ ચેન્જ થઈ જતી હતી, ડિફરન્ટ અમાઉન્ટ હતી. કોમન સાઇઝ સ્ટેટમેન્ટની અંદર આપણે એબ્સોલ્યુટ ચેન્જ ફાઇન્ડ નહીં કર્યા, આપણે ડાયરેક્ટલી 2 વર્ષના જે ડેટા હશે એના પર્સન્ટેજ ફાઇન્ડ કરશું અને પર્સન્ટેજ ફાઇન્ડ કરવા માટે આપણે એક કોમન અમાઉન્ટ સિલેક્ટ કરશું. એ કોમન અમાઉન્ટ પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ માટે છે સેલ્સની અમાઉન્ટ ઓર યુ કેન સે રેવન્યુ ફ્રોમ ઓપરેશન. બરાબર, તો એ જે સેલ્સની અમાઉન્ટ છે એને આપણે બેઝ તરીકે લેશું અને એના પર્સન્ટેજ 100 લખશું અને એને કમ્પેર કરશું બીજી બધી અમાઉન્ટ સાથે અને એના પર્સન્ટેજ આપણે સેલ્સના બેઝડ ઉપરથી ફાઇન્ડ કરશું. એવી રીતે 2020 અને 21 2 વર્ષના ડેટા હોય તો 2 વર્ષના પર્સન્ટેજ ફાઇન્ડ કરશું અને પછી એ પર્સન્ટેજને જ કમ્પેર કરશું કે 2021માં સેલ્સ આટલું હતું, 21માં સેલ્સ આટલું છે, 2020માં ઇક્વિટી શેર કેપિટલ આટલી હતી, 21માં આટલા પર્સન્ટેજ છે. બરાબર, તો એ પ્રમાણે આપણે એનાલાઇઝ કરશું કે પર્સન્ટેજ વાઇઝ આ અમાઉન્ટ 20માં કેટલા પર્સન્ટ હતી અને 21માં કેટલા પર્સન્ટેજ છે. તો આ નવી મેથડ છે એનાલાઇઝ કરવાની. એક મેથડ કમ્પેરેટિવ સ્ટેટમેન્ટ હતું જે આપણે જોઈ લીધું છે બેઝ લેક્ચરની અંદર કે એમાં કઈ રીતે આપણે એનાલાઇઝ કરીએ છીએ. અને હવે નેક્સ્ટ મેથડ જે છે એ કોમન સાઇઝ મેથડ છે. તો એને રિલેટેડ આપણે ક્વેશ્ચન જોઈએ. ક્વેશ્ચન નંબર 3, પ્રિપેર કોમન સાઇઝ પ્રોફિટ એન્ડ લોસ of Satnam Limited from following information. આપણે ઇન્ફોર્મેશન જે આપી છે એના ઉપરથી કોમન સાઇઝ પ્રોફિટ એન્ડ લોસ સ્ટેટમેન્ટ બનાવવાનું છે. ઇન્ફોર્મેશન છે સેલ્સ, 2 વર્ષના ડેટા આપ્યા છે 20 અને 21. સેલ્સ, રેન્ટ ઇન્કમ, ઇન્ટરેસ્ટ રિસીવ્ડ એટલે આ 2 અધર ઇન્કમ થશે, પરચેઝ, વેજીસ, ઓફિસ એક્સપેન્સ, ફાઇનાન્સ એક્સપેન્સ એન્ડ સેલ્સ એક્સપેન્સ આ બધા એક્સપેન્સીસની ડિટેલ આપી છે. એન્ડ લાસ્ટમાં ઇન્કમ ટેક્સ છે 30%. રાઈટ, તો આટલી ઇન્ફોર્મેશન છે એના બેઝડ ઉપરથી આપણે કોમન સાઇઝ પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ બનાવવાનું છે. અગેઇન ફોર્મેટ સેમ રહેશે, 5 કોલમ જ આવશે. ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ કોલમ ક્વેશ્ચનમાંથી જ આપણને મળી જશે. ફોર્થ અને ફિફ્થ કોલમ આપણે અલગથી બનાવવાની થશે. આન્સર જોઈએ. કોમન સાઇઝ પ્રોફિટ એન્ડ લોસ સ્ટેટમેન્ટ ફોર્મેટ છે પર્ટિક્યુલર્સ 2020, 2021, 2020ના પર્સન્ટેજ અને 21ના પર્સન્ટેજ. હવે આ ક્વેશ્ચનની અંદર આપણને P&Lનું ફોર્મેટ ડાયરેક્ટલી નથી આપ્યું. આપણે પહેલાં એને કંપનીના ફોર્મેટની અંદર P&L રેડી કરવું પડશે. તો પહેલાં 2020નું P&L રેડી કરીએ. સૌથી પહેલાં અમાઉન્ટ છે સેલ્સ. સો સેલ્સ ઓફ 20, 12 લાખ રૂપીસ. નેક્સ્ટ ઇઝ રેન્ટ ઇન્કમ વિચ ઇઝ નોન એઝ અધર ઇન્કમ. અધર ઇન્કમની અંદર રેન્ટ ઇન્કમ જે આપેલી છે 2 લાખ રૂપીસ. નેક્સ્ટ અમાઉન્ટ ઇઝ ઇન્ટરેસ્ટ રિસીવ્ડ 1 લાખ. સો ઇન્ટરેસ્ટ રિસીવ્ડ 1 લાખ. નેક્સ્ટ આપણે આ બધી ઇન્કમ્સ જે છે એનો ટોટલ કરશું. સો ટોટલ ઇન્કમ 3 અમાઉન્ટનો ટોટલ 12 લાખ પ્લસ 2 લાખ પ્લસ 1 લાખ 15 લાખ રૂપીસ. સો ટોટલ ઇન્કમ ઇઝ 15 લાખ રૂપીસ. એક્સપેન્સીસ 1 by 1 એક્સપેન્સીસ લઈએ. સૌથી પહેલા પરચેઝ 7 લાખ રૂપીસ. નેક્સ્ટ વેજીસ
50,000. Next, office expense 1,20,000. Office expense. Next, finance expense, which is 30,000. Finance expense 30,000. And last is sales expense 60,000. So sales expense 60,000. Again, expenses જે છે એનો ટોટલ કરશું. ટોટલ એક્સપેન્સીસ બી, આ 5 અમાઉન્ટ જે છે એનો ટોટલ, which comes to 9,60,000. ટોટલ ઇન્કમ મળી ગઈ, ટોટલ એક્સપેન્સ મળી ગયો. ટોટલ ઇન્કમમાંથી ટોટલ એક્સપેન્સ માઇનસ કરીએ તો આપણને મળશે પ્રોફિટ બિફોર ટેક્સ. સો પ્રોફિટ બિફોર ટેક્સ, આન્સર એ માઇનસ આન્સર બી. 15 lakhs minus 9,60,000, which comes to 5,40,000. ટેક્સની અમાઉન્ટ આપણને નથી આપી પણ પર્સન્ટેજ આપ્યા છે. ઇન્કમ ટેક્સ 30%. સો નેક્સ્ટ અમાઉન્ટ ઇઝ ઇન્કમ ટેક્સ એટ 30%. આ 30% કઈ અમાઉન્ટના? તો પ્રોફિટ બિફોર ટેક્સના. પ્રોફિટ બિફોર ટેક્સ ઇઝ 5,40,000. તો 5,40,000 ઇન્ટુ 30%, એટલે આપણને અમાઉન્ટ મળશે 1,62,000. તો આ આપણું ઇન્કમ ટેક્સ થશે. અને ફાઇનલી પ્રોફિટ બિફોર ટેક્સમાંથી ઇન્કમ ટેક્સ માઇનસ કરીએ તો આપણને મળશે પ્રોફિટ આફ્ટર ટેક્સ 5,40,000 minus 1,62,000. So answer will be 3,78,000. પ્રોફિટ એન્ડ લોસનું જે ફોર્મેટ છે કંપનીઝ એક્ટ પ્રમાણે, એ પ્રમાણે આપણે 2020નું અકાઉન્ટ રેડી કર્યું. સેમ વે આપણે 21નું અકાઉન્ટ રેડી કરી લઈએ. સેલ્સ 15 lakhs. અધર ઇન્કમની અંદર રેન્ટ છે 1,80,000. ઇન્ટરેસ્ટ રિસીવ્ડ 1,20,000. So our total income will be 15 lakh plus 180 plus 1,20,000, which is 18 lakh rupees. Expenses ની અંદર purchases 9 lakhs, wages 75,000, office expense 1,35,000, finance expense 45,000, sales expense 90,000. So total expenses will be 12,45,000. Profit before tax 18 lakh minus 12,45,000. So 5,55,000. Income tax for 21 is also 30%. So income tax at 30%, 5,55,000 into 30%, 1,66,500. And finally, profit after tax 5,55,000 minus 1,66,500, which comes to 3,88,500. તો ફ્રેન્ડ્સ, 2 વર્ષના પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ જે છે એ આપણે ક્વેશ્ચન ઉપરથી રેડી કર્યા. આટલી અમાઉન્ટ તો આપણને ક્વેશ્ચનમાંથી જ મળી ગઈ હતી. હવે જે ફાઇન્ડ કરવાનું છે કોમન સાઇઝ પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ, એ આપણે બાકીની 2 અમાઉન્ટ પર્સન્ટેજ જે ફાઇન્ડ કરવાના છે એ આપણે કેલ્ક્યુલેટ કરવાનું છે. તો કોમન સાઇઝ પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ માટે આપણે હંમેશા સેલ્સ જે છે એને આપણે બેઝ તરીકે લેશું. પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટમાં કોમન અમાઉન્ટ જે છે બેઝ, એને આપણે સેલ્સ તરીકે કન્સિડર કરશું. સેલ્સ જે છે એ અમાઉન્ટને બેઝ તરીકે લેશું. તો સેલ્સની સામે આપણે 100% લખશું, રાઈટ. હવે બાકીની બધી અમાઉન્ટ જે છે, ફોર એક્ઝામ્પલ રેન્ટ, તો એના માટે પર્સન્ટેજ કેવી રીતે ફાઇન્ડ કરવાના છે એક હું અહીંયા તમને વર્કિંગમાં બતાવી દઉં કેવી રીતે થાય. બાકીનું બધું આપણે ઓરલી ડિસ્કસ કરશું, તમે કેલ્ક્યુલેટરમાં કેલ્ક્યુલેટ કરી શકશો. ફોર 2020 પર્સન્ટેજ ઓફ રેન્ટ, રેન્ટ ઇન્કમના પર્સન્ટેજ કેવી રીતે મળશે? તો રેન્ટ ઇન્કમ કેટલી છે? રેન્ટ ઇન્કમ ડિવાઈડ બાય સેલ્સ. આ બધી અમાઉન્ટ ક્યાંની લેવાની છે? 2020ની. રેન્ટ ઇન્કમ ડિવાઈડ બાય સેલ્સ મલ્ટીપ્લાય બાય 100. તો 2020 માટે રેન્ટ ઇન્કમ ઇઝ 2 lakh rupees. Divide by sales of 2020 12 lakhs multiply by 100, તો આન્સર આવશે 16.67%. તો એ આવશે 16.67%. સેમ વે ઇન્ટરેસ્ટ રિસીવ્ડ 1 lakh, આ રેન્ટ ઇન્કમનું ફાઇન્ડ કર્યું.
ઇન્ટરેસ્ટ રિસીવ્ડ માટે ફાઇન્ડ કરવું હોય તો ઇન્ટરેસ્ટ રિસીવ્ડ ડિવાઇડ બાય સેલ્સ મલ્ટીપ્લાય બાય 100. ઇન્ટરેસ્ટ રિસીવ્ડ 1 લાખ ડિવાઇડ બાય સેલ્સ 12 લાખ મલ્ટીપ્લાય બાય 100 8.33. ફ્રેન્ડ્સ, બધામાં ડિવાઇડ આપણે સેલ્સની જે અમાઉન્ટ છે એનાથી જ કરવાનું થશે. કોમન અમાઉન્ટ, બરાબર, કોમન સાઇઝ સ્ટેટમેન્ટની અંદર એક કોમન અમાઉન્ટ છે એનાથી જ બધી અમાઉન્ટ ડિવાઇડ કરવાની થશે. ટોટલ ઇન્કમ ફાઇન્ડ કરવું હોય પર્સન્ટેજ તો ટોટલ ઇન્કમ છે 15 લાખ ડિવાઇડ બાય સેલ્સની અમાઉન્ટ 12 lakhs મલ્ટીપ્લાય બાય 100 તો એ આવશે 125. પરચેઝ 7 lakh ડિવાઇડ બાય સેલ્સ 12 lakh મલ્ટીપ્લાય બાય 100 58.33. વેજીસ 50,000 ડિવાઇડ બાય 12 lakh મલ્ટીપ્લાય બાય 100 4.17. ઓફિસ એક્સપેન્સ 1,20,000 ડિવાઇડ બાય 12 lakh into 100 10%. Finance expense 30,000 divided by sales 12 lakhs multiply by 100 2.50. Sales expense 60,000 divided by sales 12 lakh multiply by 100 5%. Total expenses 9,60,000 divided by 12 lakhs multiply by 100 80%. આઈ હોપ બધાને ક્લિયર થાય છે કેવી રીતે આપણે કેલ્ક્યુલેટ કરીએ છીએ, રાઈટ. પ્રોફિટ બિફોર ટેક્સ 5,40,000 ડિવાઇડ બાય કોમન અમાઉન્ટ સેલ્સ 12 lakhs ઇન્ટુ 100 45%. ઇન્કમ ટેક્સ 30% છે 1,62,000 162 ડિવાઇડ બાય 12 lakhs multiply by 100 which comes to 13.50%. Profit after tax 3,78,000 divided by 12 lakhs multiply by 100 એટલે આવશે 31.50%. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે 2020ના પર્સન્ટેજ જે છે એ બધા ફાઇન્ડ કર્યા. સેમ વે 21ના પર્સન્ટેજ ફાઇન્ડ કરશું. એમાં પણ કોમન અમાઉન્ટ આપણે કન્સિડર કરશું સેલ્સને. તો 21 માટે સેલ્સની સામે આપણે બેઝ લઈ લે 100%. સેલ્સને આપણે 100 એઝ્યુમ કરી લેશું બેઝ તરીકે. સેલ્સના બેઝડ ઉપરથી અધર જેટલી ફિગર્સ છે એ બધા ફિગર્સના આપણે પર્સન્ટેજ કેલ્ક્યુલેટ કરવા પડશે. તો હવે ડિવાઈડ કરશું કોમન અમાઉન્ટ 15 lakhs. 21નું સેલ્સ છે 15 lakhs, તો બધી અમાઉન્ટને ડિવાઈડ કરવાનું થશે 15 lakhsથી. 1,80,000 ડિવાઈડ બાય 15 lakhs into 100, તો રેન્ટ ઇન્કમ ફોર 21 percentage is 12%. 1,20,000 divided by 15 lakhs multiply by 100 8%. Total income 18 lakhs divided by 15 lakhs multiply by 100 120%. હવે આ રીતે બધા પર્સન્ટેજ ફાઇન્ડ કરીએ તો આપણને ખબર પડશે કે રેન્ટ ઇન્કમ 2020માં 16.67% હતી, જે 21માં ખાલી 12% જ છે કમ્પેર ટુ સેલ્સ. ઇન્ટરેસ્ટ રિસીવ્ડ 20માં 8.33 હતું, જે 21માં ખાલી 8% છે. આ રીતે હવે આપણે એનાલાઇઝ કરી શકશું 2 વર્ષના ડેટાને, રાઈટ. અગેન પરચેઝ ઓફ 21 9 lakh divided by sales of 21 15 lakhs 9 lakh divided by 15 lakhs multiply by 100 તો 60% આવશે. વેજીસ 75,000 divided by 15 lakhs into 100 5%. Office expense 1,35,000 divided by 15 lakhs into 100 9%. Finance expense 45 lakhs divided by 15 lakhs, sorry, finance expense 45,000 divided by 15 lakhs multiply by 100 તો આન્સર આવશે 3%. Sales expense 90,000 divided by sales 15 lakhs multiply by 100 6%. Total expense 12,45,000 divided by common amount sales 15 lakhs multiply by 100 83%. Profit before tax for 21 5,55,000 divided by 15 lakhs sales multiply by 100 37%.
income tax 30%, 1,66,500 divide by common amount 15 lakhs, multiply by 100, 11.10%, and profit after tax 3,88,500 divide by common amount 15 lakhs, multiply by 100. So final profit after tax ના percentage આવશે 25.90%. તો ફ્રેન્ડ્સ આ રીતે આપણે કોમન સાઇઝ સ્ટેટમેન્ટની અંદર એબ્સોલ્યુટ ચેન્જ જે છે એ ફાઇન્ડ નથી કરવાનો, ડાયરેક્ટલી બંને યરના પર્સન્ટેજ જે છે એ કેલ્ક્યુલેટ કરવાના છે અને એને આપણે એનાલાઇઝ કરશું. કોમન સાઇઝ સ્ટેટમેન્ટની અંદર પર્સન્ટેજ ફાઇન્ડ કરવા માટે પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટમાં સેલ્સ જે છે એને આપણે બેઝ તરીકે કન્સિડર કરશું અને બાકીની બધી અમાઉન્ટને સેલ્સના બેઝ ઉપરથી જે સેલ્સની અમાઉન્ટ છે એના વડે ડિવાઈડ કરી, કોમન અમાઉન્ટથી ડિવાઈડ કરી અને બાકીની બધી અમાઉન્ટ ફાઇન્ડ કરશું. તો ફ્રેન્ડ્સ આજનો સેશન આપણે અહીંયા વાઇન્ડ અપ કરીએ છીએ. નેક્સ્ટ સેશનમાં મળશું ત્યારે નવા એક પ્રેક્ટિકલ ક્વેશ્ચન સાથે મળશું. ટિલ ધેન ગુડ બાય, થેન્ક યુ.